नमस्कार दर्शक मित्रों, दिवस शाखाना 20 महत्वना खबरों साथे सुपर 20 में हूं जय पटेल आपनु स्वागत करू छू। सुपर 20 बुलेटिन की शुरुआत करीशु राष्ट्रीय समाचारों नी साथे। जासूसी कौभांड में मीडिया ना अहेवालों ने लईने सोमवारे कांग्रेसे केंद्र सरकार पर मोटो हुमलो कर्यो छे। कांग्रेसना प्रवक्ता रणदीप सुरजेवाले जणाव्युं हतुं के राहुल गांधी सहित पोताना मंत्रिमंडल में बैठेला मंत्रीओना फोन टेप कराया छे। केंद्र सरकार पर नागरिकों मूलभूत अधिकार ने दबावानो आरोप लगावता तेमणे कह्युं के केंद्र देश की सुरक्षा साथे रमवानुं काम कर्युं छे। तो बीजी तरफ रविशंकर प्रसादे पण कांग्रेस ने वळतो जवाब आप्यो। रविशंकर प्रसादे कह्युं के कांग्रेस पार्टी नो इतिहास हमेशा पाया विहोणा आरोपो लगावानो रह्यो छे। ज्यारे हरियाणाना बे सैनिकों राजीव गांधी की आसपास जोवा मळ्या हता ज्यारे तेमणे केन्द्र में चंद्रशेखर की सरकार ने पाड़ी दीधी। अब एक बात हम आपसे और कहना चाहेंगे कि ये जो पूरे ये संस्थाएं अंतर्राष्ट्रीय संस्थाएं और भारत में उसको एक प्रकार से फोड़ने की कोशिश और ऐसे मर्यादा विहीन शब्दों की चर्चा, तो क्या भारत की राजनीति में कुछ लोग सुपारी एजेंट हैं क्या? मैं इस शब्द का प्रयोग कुछ जिम्मेदारी से कर रहा हूं। कुछ दल, कुछ नेता, क्या ऐसी अंतरराष्ट्रीय कॉन्स्पिरेसी होती है तो उसके सुपारी एजेंट बन जाते हैं? वडाप्रधान नरेंद्र मोदी आज चौमासु सत्र शुरू थता पहला कह्युं हतुं के विपक्षे कड़क प्रश्नों पूछवा जोईए पण सरकार ने संसद में तेमना जवाबो पण आपवा देवानो समय आपवो जोईए। मोदीए संसद भवन संकुल में संसद सत्र शुरुआत पहला पत्रकारों साथे वातचीत करी हती। विपक्षना सवालों लोकशाही की प्रक्रिया ने वेग आपशे अने केंद्र सरकार इच्छे छे के एक फलदायी चौमासु सत्र रहे। आशा राखे के विपक्षना सहयोग थी एक तमाम मुद्दाओं पर एक रचनात्मक चर्चा थशे। साथियों, ये सदन परिणामकारी हो, सार्थक चर्चा के लिए समर्पित हो, देश की जनता जो जवाब चाहती है वो जवाब सरकार को देने की पूरी तैयारी है। मैं सभी माननीय सांसदों से, सभी राजनीतिक दलों से आग्रह करूंगा कि वो तीखे से तीखे सवाल पूछें, धारदार सवाल पूछें, लेकिन शांत वातावरण में सरकार को जवाब का मौका भी दें ताकि जनता जनार्दन के पास सत्य पहुंचाने से लोकतंत्र को भी ताकत मिलती है, जनता का भी विश्वास बढ़ता है और देश की गति भी तेज होती है प्रगति की। फोन टैपिंग विवाद अंगे विपक्ष ना होबाड़ा बाद आईटी मिनिस्टर अश्विनी वैष्णवे लोकसभा में निवेदन आपवु पड्यु छे। तेमणे कह्युं के फोन टैपिंग द्वारा जासूसी करवाना आरोपो खोटा छे। केंद्र सरकार ना लीक थयेला डेटा नो जासूसी साथे कोई संबंध नहीं। डेटा साबित करतु नहीं कि सर्वेलेंस थई छे। लीक थयेला डेटा नो जासूसी साथे कोई संबंध नहीं। फोन टैपिंग अंगे सरकार नो प्रोटोकॉल खूब कड़क छे अने डेटा साबित करतु नहीं कि सर्वेलेंस करवामां आव्युं छे। पब्लिशर ऑफ द रिपोर्ट स्टेट दैट इट कैन नॉट से इफ द नंबर्स इन द पब्लिश लिस्ट फॉर अंडर सर्वेलेंस। सेकंड, the company whose technology was allegedly used has denied these claims outrightly, and the time tested procedures of our country are well established to ensure that unauthorized surveillance cannot occur. Honorable speaker sir, when we look at this issue through the prism of logic, it clearly emerges that there is no substance whatsoever behind this sensationalism. संसद ना चौमासु सत्र ना पहला दिवस की शुरुआत हंगामा साथे थई छे। लोकसभा अने राज्यसभानी कार्यवाही स्थगित करी देवामां आवी छे। उल्लेखनीय छे कि विपक्षी दळो सरकार ने खेडूत आंदोलन, मोंघवारी, बेरोजगारी जेवा मुद्दे घेरवा माटे प्रयत्न करी रह्या छे। जो कि विपक्षना हुमलाने निष्फळ बनावा माटे सरकारे पण मोटू प्लानिंग कर्युं छे। जो कि सत्रना एक दिवस पहला पेगासुस हेकिंग विवादना कारणे चौमासु सत्र धमाल्यू रहेशे ते नक्की थई गयुं। विपक्षी दळोए सत्र शुरू थता पहेला ज स्थगन प्रस्ताव आपी दीधो हतो अने अनेक मुद्दे चर्चा करवा मांगणी करी हती। कोरोना मैनेजमेंट, पेट्रोल अने
डीजल ना वत्ता भाव सहित अनेक मुद्दे सांसद में चर्चा माटे नोटिस आपवामां आवी छे। जो कि पीएम मोदी निवेदन आपवा माटे उभा थया त्यारे अचानक ज होबाळो शुरू थयो अने संसदनी कार्यवाही स्थगित राखवी पड़ी हती। हर बैंक पर से बैंक को थपथपा करके उनका गौरव किया गया होता, लेकिन शायद देश के दलित मंत्री बने, देश की महिला मंत्री बने, देश के ओबीसी मंत्री बने, देश के किसानों के बेटे मंत्री बने, ये बात कुछ लोगों को राज नहीं आती है और इसलिए उनका परिचय तक नहीं होने देते हैं। संसद सत्रना प्रथम दिवसे ज पीएम मोदीनी संबोधन दरमियान ज होबाळो थयो, त्यां संरक्षण मंत्री ज्यारे बोलवा उभा थया त्यारे पण विपक्षनो हंगामो यथावत रह्यो। राजनाथ सिंहे विपक्षना होबाळा माटे कांग्रेसने जवाबदार गणाव्यो। संसदना स्वास्थ्य प्रद सत्र होवाना स्थाने कांग्रेस होबाळो करावी रही छे तेवो आरोप साथे राजनाथ सिंहे निवेदन आप्युं कि 24 वर्षना मारा संसदना इतिहासमां परंपरा तूटी के ज्यारे प्रधानमंत्री नवा मंत्रीओनो परिचय न आपी शके। संसद में आकर सबसे पहले सदन की कार्रवाई प्रारंभ होते ही अपने मंत्रिमंडल के सभी सदस्यों का परिचय कराता है और पूरा सदन शांतिपूर्वक से प्रधानमंत्री की बात सुनता है और सभी जितने भी मंत्रीगण होते हैं उनका परिचय हासिल करता है। यह हेल्दी ट्रेडिशन यहां का रहा है, लेकिन मैंने पहली बार अपने 24 वर्षों के संसदीय जीवन में देखा है इस परंपरा को इस बार संसद में तोड़ा गया है। अध्यक्ष महोदय, मैं कहना चाहता हूं कि जो कुछ भी कांग्रेस ने किया है वह दुखद है, वह दुर्भाग्यपूर्ण है और साथ ही साथ यह अनहेल्दी अप्रोच है। यह कहते हुए मैं अपनी बात समाप्त करता हूं। चौंकावनारी माहिती बहार आवी छे के पेगासिस नामना सॉफ्टवेयर द्वारा विदेशी कंपनीओ तेमज विश्वभरना केटलाक पत्रकारों अने राजकारणीओना फोन टेप करवामां आव्या छे। शिवसेनाना नेता सांसद संजय राउते आ अंगे कड़क प्रतिक्रिया आपता कह्यू के फोन टैपिंग ए देशनी आजादी माटे खतरो छे अने वडाप्रधान अने केंद्रीय गृहमंत्रीए खुद तेनो खुलासो करवो जोईए। राउते स्पष्ट कह्यू हतुं शिवसेना चोक्कसपणे आ मुद्दो संसदमां उठावशे। ये देश क्या सुरक्षा, देश की सुरक्षा के बारे में सबसे बड़ा खतरा है, लेकिन हम देख रहे हैं बहुत सालों से, लगभग 10-12 सालों से इस प्रकार की वारदातें इस देश में होती रही है। कभी यहाँ से फोन टैप होता है, कोई और कोई फोन टैप करता है। महाराष्ट्र में भी जब हमारी सरकार बन रही थी या बनने जा रही थी तो ये फोन टैपिंग का मामला सामने आया, लेकिन वो फोन टैप करने वाले हमारे लोग थे स्टेट के और देश के। लेकिन इस बार ये एक विदेशी ऐप है, विदेशी कंपनी है और हमारे लोगों के फोन सुने गए हैं। उसमें से इस बार संपादक और पत्रकारों का आंकड़ा ज़्यादा है। अब हमारे फोन सुनकर वो क्या करने वाले थे मुझे मालूम नहीं, लेकिन सुन लीजिए। प्रख्यात कवि मुनावर राणा तेमना निवेदनों ने कारण फरी एक बार राजकीय कोरिडोर में चर्चा नु केन्द्र बनिया छे। मुनावर राणा कहे छे के जो योगी सरकार उत्तर प्रदेश में ओवैसी ना समर्थन थी बने छे तो तेओ यूपी छोड़े, तो उत्तर प्रदेश छोड़ी ने कोलकाता में स्थायी थशे अने त्याज रहेशे। मुनावर राणाए ऑल इंडिया मजलिस ए इत्तेहादुल मुस्लिम ना अध्यक्ष असदुद्दीन ओवैसी पर निशान साधता कह्यू ओवैसी मुस्लिमों ना मत वहेंचवा माटे यूपी में आव्या छे। ओवैसी उत्तर प्रदेश ना मुस्लिमों ने छेतरी रह्या छे। आ रीते ओवैसी मुस्लिमों नी वोट बैंक ने वहेंची ने भाजप ने मदद करी रह्या छे। आवी स्थिति में जो भाजप ओवैसी नी मदद थी चूंटणी जीते अने योगी आदित्यनाथ फरीथी मुख्यमंत्री बने तो हूँ यूपी छोड़ीने पाछो कोलकाता जतो रहीश। राजकीय क्षेत्रे मुनावर राणा नु फरीथी विवादास्पद निवेदन सामे आव्युं। तो मैंने ये कहा था कि अगर ओवैसी यहाँ आते हैं उनकी वजह से वो जो वोट कटवा, जो लालू का एक लफ्ज है, वोट कटवा के बहाने अगर उन्होंने भाजपा की मदद की तो हम उत्तर प्रदेश छोड़ के कलकत्ता आ पाते चले जाएंगे। हर ज़माने में बीजेपी के लिए काम करते थे, कब नहीं किया इन्होंने। अगर बीजेपी के लिए
हर सत्ताधारी के साथ काम करते हैं, वरना लाख डेढ़ लाख करोड़ की प्रॉपर्टी की तरफ सरकार कभी निगाह भी नहीं उठाती है। किसी मुसलमान के यहाँ कुकर निकल आता है तो उसके साथ इतनी कहानी जोड़ दी जाती है कि यहाँ तो पूरे कुकर के कारखाने मौजूद हैं, वहाँ पर वहाँ उनका ध्यान नहीं जाता है। વિવાદાસ્પદ ટિપ્પણી માટે જાણીતા મધ્યપ્રદેશના પ્રધાન ઉષા ઠાકુરે ફરીથી ચોંકાવનારું નિવેદન આપ્યું છે। શિવરાજસિંહ ચૌહાણ સરકારના મંત્રી ઉષા ઠાકુરે વિવાદાસ્પદ ટિપ્પણી આપતા કહ્યું કે જેને સેલ્ફી મારી સાથે ખેંચવી હશે તેને 100 રૂપિયા આપવા પડશે, જે ભાજપના ફંડમાં જમા કરાવવામાં આવશે। મધ્યપ્રદેશના સંસ્કૃતિ અને પર્યટન પ્રધાન 55 વર્ષીય ઠાકુર રવિવારે મધ્યપ્રદેશના ખંડવા પહોંચ્યા હતા, જ્યાં કાર્યક્રમ પહેલા કાર્યકરોએ સેલ્ફી લેવા માટે પડાપડી કરતા મંત્રીજી મોડા પડ્યા હતા, જેને લઈને ઠાકુરે આ નિવેદન આપ્યું હતું। વિવાદાસ્પદ મંત્રીનું ફરીથી ચોંકાવનારું નિવેદન, મારી સાથે સેલ્ફી લેવી હશે તો રૂપિયા આપવા પડશે, મધ્યપ્રદેશના મંત્રી ઉષા ઠાકુરનું નિવેદન। કે સેલ્ફી મે વક્ત બહુત ખરાબ હોતા હૈ ઓર કઈ બાર હમ લોગ ઘંટા ઘંટા ભર તક લેટ હો જાતે, તો સંગઠનાત્મક દ્રષ્ટિ સે યે વિચાર કિયા કે હમારે યહાં મંડલ કાર્યકારિણી હૈ, મંડલ કાર્યકારિણી મે કોષાધ્યક્ષ જી ભી હોતે, तो जिस मंडल में जो जितनी सेल्फी खिंचाएगा वो 100 रुपए का शुल्क मंडल कोषाध्यक्ष के पास जमा करेगा, ताकि वो सब राशि संगठन के काम में ही आएगी। आसाम ना मुख्यमंत्री हिम्मत बिस्वा शर्मा कह्यू हतु कि आसाम में वर्षे रूपया 5000 करोड़ ना गैरकायदे ड्रग्स की तस्करी थाय छे, साथे पुलिस ने वधु कड़काई थी आ नशाना वेपार सामे पगला लेवाना आदेश पण मुख्यमंत्री आप्या हता। ज्यारे जे लोको नशो करी रह्या छे तेमने नशा मुक्त करवानी दिशा में पगला लेवा स्वास्थ्य अने सामाजिक विकास विभाग ने कह्यू हतु। मुख्यमंत्री वधुमां कह्यू हतु कि आ वर्षे मात्र मे थी जुलाई महीना दरमियान ज आसाम मांथी 163 करोड़ रुपयानो ड्रग्स झड़पायो, जे दर महीने थती ड्रग्स तस्करीनो 25% छे। वार्षिक 5000 करोड़ रुपयाना ड्रग्स तस्करीनो धंधो चाली रह्यो छे, आ बधी ज रकम आसाम बहार जाय छे, तेनाथी सरकार जे जनता ने कोई ज फायदो नथी थतो। बीजी तरफ 2 महीनामां આસામમાંથી જે ડ્રગ્સ ઝડપાયું હતું તેને આસામના મુખ્યમંત્રીએ ખુદ આગ લગાવીને સળગાવી દીધું હતું। આસામના બરહામપુરામાં યોજાયેલ એક કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ કહ્યું હતું કે ગેરકાયદે ચાલતી ડ્રગ્સની તસ્કરી અને તેનો ધંધો એક મહામારી છે, ડ્રગ્સ યુવાઓને પ્રભાવિત કરે છે અને બાદમાં તેના પૂરા પરિવારને નષ્ટ કરી દે છે, સાથે જ અન્ય એક સામાજિક દૂષણોને પણ જન્મ આપે છે। આસામના મુખ્યમંત્રીએ ગોલાઘાટમાં 802 ગ્રામ હિરોઈન, 1205 કિલોગ્રામ ભાંગ, 3 કિલોગ્રામ અફીણ અને 2 લાખથી વધુ સાયકોટ્રોપિક ટેબ્લેટને આગ લગાવી દીધી હતી અને આસામને ડ્રગ્સ મુક્ત કરવાનો તેમજ યુવાનોને નશો છોડવાનો સંદેશો આપ્યો હતો। દક્ષિણ કાશ્મીરમાં શોપિયા ખાતે અથડામણ દરમિયાન 2 આતંકવાદીઓને ઠાર મારવામાં આવ્યા છે। કાશ્મીરમાં આઈજીપી વિજયકુમારના કહેવા પ્રમાણે માર્યા ગયેલા આતંકવાદીઓમાં લશ્કરના ટોપ કમાન્ડર ઇશફાક ડાર ઉર્ફે અબુ અકરમનો પણ સમાવેશ થાય છે। અકરમ છેલ્લા 4 વર્ષથી કાશ્મીર ઘાટીમાં સક્રિય હતો। આ અથડામણની શરૂઆત રવિવારે થઈ હતી અને લશ્કરના એક ટોપ કમાન્ડર સહિત 2 આતંકવાદીઓ ઘેરાયા હોવાનું જાણવામાં આવ્યું। સુરક્ષા દળોએ સમગ્ર વિસ્તારને ઘેરી લીધો હતો, જેથી આતંકવાદીઓ અંધારાનો ફાયદો ઉઠાવીને ભાગી ન જાય। પોલીસના કહેવા પ્રમાણે જિલ્લાના ચક એ સાદિક ખાન વિસ્તારમાં આતંકવાદીઓની મૂવમેન્ટ બાદ વિસ્તારની ઘેરાબંધી કરવામાં આવી હતી। શરૂઆતમાં આતંકવાદીઓનો સંપર્ક થઈ શક્યો નહોતો। ઇશફાકદાર નામના કમાન્ડરનો ખાતમો બોલાયો છે। ઇશફાક 2017થી ઘાટીમાં હતો એક્ટિવ।
હવે નજર કરીશું રાજ્યના સમાચારો ઉપર. તો ગેંગસ્ટર રવિ પૂજારીને ટ્રાન્સફર વોરંટથી અમદાવાદ લાવવામાં આવ્યો છે. ગુજરાતમાં જ રવિ પૂજારીની સામે 30 જેટલા ગુના દાખલ થયેલા છે, ત્યારે રવિ પૂજારી આવતીકાલે બોરસદની કોર્ટમાં રજૂ કરવામાં આવશે. ત્યારે મોડી રાત્રે રવિ પૂજારીને બોરસદ પહોંચી ગયો હતો, ત્યારે બોરસદમાં રવિ પૂજારીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. રાત્રિ દરમિયાન કોર્ટ શરૂ કરવામાં આવી હતી અને ત્યાં રવિ પૂજારીને રજૂ કરવામાં આવ્યો હતો, ત્યારે પોલીસ દ્વારા ગેંગસ્ટર રવિ પૂજારીના વધુ રિમાન્ડ પણ માંગવામાં આવશે. કોંગ્રેસમાંથી સસ્પેન્ડેડ અને પાટીદાર આંદોલનના નેતા નિખિલ સવાણી આપમાં જોડાઈ ચૂક્યા છે. મહત્વનું છે કે તેઓ યુથ કોંગ્રેસના ઉપપ્રમુખ રહી ચૂક્યા છે, સાથે જ હાર્દિક પટેલના વિશ્વાસુ મિત્ર પણ રહી ચૂક્યા છે. કામ આમ આદમી પાર્ટી કરી રહી છે. આવા અનેક કાર્યોને ધ્યાનમાં લઈ, આવા અનેક કાર્યોને જોતા એમનાથી પ્રેરિત થઈ અને આજરોજ હું વિધિવત રીતે પાર્ટીની અંદર જોડાણો છું. આગામી દિવસોની અંદર યુવાનોની વાત હોય, વિદ્યાર્થીઓની વાત હોય, મહિલાઓની વાત હોય, ખેડૂતોની વાત હોય, જે કોઈ લોકોને અન્યાયો થતા હશે તે અન્યાયો સામે લડવાની તાકાત અમે રાખીએ છીએ, હું પણ રાખું છું અને તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને સાથે મળી અને એમને ન્યાય અપાવવાના પ્રયત્નો કરીશું. ગઢડા ગોપીનાથજી મંદિરના આચાર્ય પક્ષના પૂર્વ પૂજારી અને પાર્ષદ સંજય ભગત સહિત બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. સંજય ભગત અને સર્વોપરી ગૌશાળાના સંચાલક મિલન બ્રાહ્મણ સામે ગઢડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી, જેમાં મહિલાના વિભત્સ ફોટો બનાવી બ્લેકમેલ કરવાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જોકે મહિલા તાબે ન થતા તેના ફોટા વાયરલ કરવાની ધમકી આ બંને દ્વારા આપવામાં આવતા મહિલાએ બંને લોકોની સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે બંનેની ધરપકડ કરી છે. જે અંગત જીવનના જે ફોટોઝ અને એ બધું છે ને એ વાયરલ થયું અને એ વાયરલ થવા બદલ એમને જે ફરિયાદ આપી એ ફરિયાદમાં એમણે બે આરોપીના નામ લખાવેલા છે. એક મિલનભાઈ બ્રાહ્મણ અને બીજા છે સંજય ભગત. અને આ બંને આરોપીઓના જે નામ લખાયા છે એ ફરિયાદ લઈ અને પુરાવા એકત્રિત કરી અને આ સમગ્ર જે તપાસ છે એ SOG PI ગોસ્વામી ચલાવી રહ્યા છે અને આરોપીઓ છે એ રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે. રાત્રિ કર્ફ્યુને લઈને રાજ્ય સરકારે જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં 8 મહાનગરોમાં રાત્રિ કર્ફ્યુ યથાવત રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં રાત્રે 10 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી રાત્રિ કર્ફ્યુ રહેશે. સાથે જ જાહેર બાગ બગીચા રાત્રે 9 વાગ્યા સુધી ખુલ્લા રાખી શકાશે. આ ઉપરાંત 31 જુલાઈ સુધી વેપારીઓ રસીનો પ્રથમ ડોઝ લેવાનો ફરજિયાત રહેશે. જે વેપારીઓએ રસી લીધી નહીં હોય તે વેપારીને 1 ઓગસ્ટથી કામ નહીં કરવા દેવાય. વધુમાં સંચાલકો માલિકોએ રસીનો ડોઝ ફરજિયાત લેવો પડશે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે નવસારી જિલ્લાની નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે, ત્યારે ભારે વરસાદને કારણે નવસારી જિલ્લાની તમામ નદીઓ
બે કાંઠે વહેતી થઈ હતી, જેમાં વલસાડની ઔરંગા નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે ગરગડિયા પુલ પાણીમાં ગરકાવ થયો હતો. તો આ તરફ વલસાડ જિલ્લાના મરલા, કાપરિયા, સારંગપુર, ગુલસાડ સહિતના ગામોનો સીધો સંપર્ક ખેરગામ તાલુકા સાથે તૂટી ગયો હતો. ઉપરવાસમાં વરસી રહેલા ભારે વરસાદને કારણે તેની અસર નવસારી જિલ્લામાં પણ જોવા મળી રહી છે. નવસારી જિલ્લાની જે નદીઓ આવી છે, ઔરંગા નદી તેમજ કાવેરી તેમજ અંબિકા નદીમાં બે કાંઠે વહેતી થઈ ચૂકી છે. ત્યારે આપણે હાલ જે ઊભા છે તે નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના નાધઈ ગામમાંથી જે પસાર થઈ રહી છે ગળગડિયા પુલ, જે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે, જેના કારણે જે વલસાડ અને ખેરગામનો સીધો સંપર્ક છૂટી ચૂક્યો છે, જેના કારણે કેટલાક ગામો સંપર્ક વિહોણા પણ બની ચૂક્યા છે. ખાસ કરીને જે વાત કરવામાં જે આ પુલ છે, એ પુલમાંથી લોકો વલસાડથી ખેરગામ ધંધા રોજગાર માટે પણ આવતા હોય છે, જેના કારણે પુલ ડૂબવાના કારણે તેઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં ફરજ બજાવતા 20 જેટલા બીએસએફ જવાનો કોરોના સંક્રમિત થયા હોવાની ઘટના સામે આવી છે. નાગાલેન્ડથી 1000 જવાનોની ટુકડી બનાસકાંઠાના સુઈગામ ખાતે આવી છે. સરકારી ગાઈડલાઈન અને બીએસએફના પ્રોટોકોલ મુજબ અન્ય રાજ્યમાંથી આવેલા તમામ જવાનોની આરોગ્ય ચકાસણી કરાઈ હતી, જેમાંથી કેટલાકને શંકાસ્પદ લક્ષણો જણાતા આરોગ્ય વિભાગ દ્વારા સેમ્પલ લઈ તપાસ અર્થે મોકલી આપ્યા હતા. ત્યારે 20 જેટલા જવાનો કોરોના પોઝિટિવ રિપોર્ટ આવતા આરોગ્ય વિભાગ પણ હરકતમાં આવ્યું હતું અને આ તમામ અસરગ્રસ્ત જવાનોને થરાદની મોડેલ સ્કૂલમાં આઇસોલેટ કરવામાં આવ્યા હતા. તેમજ અસરગ્રસ્ત જવાનોના સંપર્કમાં આવેલા તમામ લોકોના સેમ્પલ લઈવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી હતી. અને ટેસ્ટ દરમિયાન અમને સ્ટાર્ટિંગમાં 7 લોકો પોઝિટિવ આવ્યા. જ્યારે 7 પોઝિટિવ આવ્યા, કારણ કે ટોટલ 450 લોકોને થરાદ રાખવામાં આવ્યા છે, 450માંથી 7 પોઝિટિવ આવ્યા, એટલે અમે પછી વધારાના ટેસ્ટ કર્યા, એટલે બીજા એટલે ટોટલ 20 પોઝિટિવ આવી ગયા. હજી અમારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને આ લોકોને તમામો તમામ એસિમ્પ્ટોમેટિક છે, એમને કોઈને કોઈ જાતની તકલીફ નથી અને એ તમામને મોડર્ન સ્કૂલ છે થરાદના અંદર જ્યાં હોસ્ટેલમાં રાખવામાં આવ્યા છે. ગાંધીનગરમાં સફાઈ કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે. રેખાબેન નામના કર્મચારીનું ચાલુ કામે અવસાન થયું હતું, જેના પગલે કર્મચારીઓની માંગ છે કે અવસાન થયેલ બહેનને યોગ્ય વળતર આપવામાં આવે અને જ્યાં સુધી યોગ્ય વળતરની જાહેરાત તેમજ આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ નહીં કરે ત્યાં સુધી કામથી દૂર રહેવાની ચીમકી પણ ઉચ્ચારી છે. રાજકોટમાં ભૂપેન્દ્ર રોડ પર આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે નીલકંઠ વર્ણિની પ્રકૃતિ સમાન મૂર્તિ મૂકવામાં આવી, જેમના દર્શનનો લાભ અનેક હરિભક્તો લઈ શકશે. સરકારની ગાઈડલાઈન મુજબ હરિભક્તોને દર્શન કરી શકશે. ભગવાનના દર્શન કરવા ભાવિક ભક્તોની ભીડ પણ જોવા મળી હતી. ભગવાનના અનેરા શણગાર સાથે દર્શનનો લાભ હરિભક્તોને મળ્યો હતો. 1849 એટલે આજથી 228 વર્ષ પૂર્વે અનંત જીવોના કલ્યાણને વાસ્તે અયોધ્યાનો ત્યાગ કરી, યાને ઘરનો ત્યાગ કરી, પરિવારનો સંબંધીનો ત્યાગ કરી અને આજથી 228 વર્ષ પહેલા આ જ દિવસે એટલે અષાઢ સુદ દશમીના દિવસે વનની વાટ લીધી એવો આ પવિત્ર દિવસ છે. અને એટલે સ્વામિનારાયણ ભગવાનના પદરસથી એકવારની બબ્બે વાર પાવન થયેલી ભૂપેન્દ્ર રોડ ઉપર આવેલી આ સ્વામિનારાયણ મંદિરની ભૂમિમાં બિરાજતા ઘનશ્યામ મહારાજ એને વિશેષ વર્ણી રૂપે ભગવાનનો શૃંગાર કરવામાં આવ્યો છે. રાજ્યમાં મહિલા સશક્તિકરણ માટે વિવિધ અલગ અલગ કાર્ય કરવામાં આવી રહ્યા છે, ત્યારે અમદાવાદની જૈન મહિલાઓએ કોરોના કાળમાં ઘરે રહીને મહિલા સશક્તિકરણની શરૂઆત કરાવી. શહેરની બે મહિલાઓ દ્વારા ઘરે રહીને મહિલાઓને કઈ રીતે પોતાનો વ્યવસાય અને સ્ટાર્ટઅપ કરે તે માટે અભિયાન શરૂ કરવામાં આવ્યું, જેમાં 450 જેટલી મહિલાઓ દ્વારા વિવિધ અલગ અલગ વ્યવસાયો શરૂ કરવામાં આવ્યા. દિન પ્રતિદિન વધી રહેલા પેટ્રોલના ભાવને લઈને ગીર સોમનાથ જિલ્લાના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે જિલ્લાના ઉનામાં પેટ્રોલના ભાવ રૂપિયા 100 પાર થતા લોકોની નારાજગી સરકાર સામે વધવા લાગી છે. લોકોની વેદના સાથે ફરિયાદ છે કે સરકાર જો ટેક્સમાં રાહત આપે તો પેટ્રોલના ભાવ ઓછા થઈ શકે છે. હવે નજર કરીશું ટોપ 10 આંતરરાષ્ટ્રીય સમાચારો ઉપર સંક્ષિપ્તમાં.
રાજ્ય પહોંચ્યા પછી ઇન્ડોનેશિયામાં છેલ્લા 24 કલાકમાં આંકડામાં આંશિક રાહત દેખાઈ રહી છે. ઇન્ડોનેશિયામાં 24 કલાકમાં 44,721 નવા કેસ નોંધાયા છે. યુકેમાં પણ કેસ 2.5 લાખને પાર થઈ ગયા છે. છેલ્લા 24 કલાકમાં આંશિક રાહત જોવા મળી છે. યુકેમાં છેલ્લા 24 કલાકમાં 48,161 નવા કેસ નોંધાયા છે. અમેરિકામાં ડેલ્ટા વેરિયન્ટને લીધે નવેસરથી કેસ વધી રહ્યા છે. છેલ્લા સપ્તાહમાં અમેરિકામાં 2.25 લાખ નવા કેસ નોંધાયા છે, જે અગાઉના સપ્તાહમાં માત્ર 1.40 લાખ નોંધાયા હતા. રશિયામાં છેલ્લા 24 કલાકમાં 25,000થી વધુ નવા કેસ નોંધાયા છે, જ્યારે કે ઈરાનમાં છેલ્લા 24 કલાકમાં 22,000થી વધુ નવા કેસ નોંધાયા છે. વિશ્વભરમાં કોરોનાના કુલ કેસ હાલમાં 19.10 કરોડને પાર થઈ ગયા છે, તો કુલ મૃતકાંક 41 લાખને પણ પાર થઈ ગયો છે. છેલ્લા 2 સપ્તાહમાં આવેલા ઉછાળાને લીધે વિશ્વભરમાં કોરોનાના એક્ટિવ કેસ 1.30 કરોડ પર પહોંચી ગયા છે, તો 17.40 કરોડ લોકો કોરોનાથી મુક્ત થઈ ચૂક્યા છે. નેપાળના નવા પ્રધાનમંત્રી શેર બહાદુર દેઉબાએ નેપાળની સંસદમાં મહત્વનો વિશ્વાસ મત જીતી લીધો છે. આ સાથે જ દેઉબાએ નેપાળની સત્તા પર પોતાની પકડ મજબૂત બનાવી લીધી છે. જાપાને ઇન્ટરનેટની સ્પીડમાં નવો વિશ્વ રેકોર્ડ બનાવી લીધો છે. જાપાને 319 ટેરાબાઇટ પર સેકન્ડની ઇન્ટરનેટની સ્પીડ હાંસલ કરવામાં સફળતા મેળવી છે. અમેરિકાના ફિલાડેલ્ફિયામાં વર્ષ 2016માં બનેલો એક કિસ્સો આજે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ફિલાડેલ્ફિયા એરપોર્ટ પરથી ઉડાન ભરતી એક ફ્લાઇટમાં ગણિતના એક પ્રોફેસર કોઈ દાખલો ગણી રહ્યા હતા, પરંતુ તેની બાજુમાં બેઠેલી મહિલાને લાગ્યું કે કોઈ આતંકી તેને આપવામાં આવેલો આંકડાકીય કોડ ટીકોડ કરી રહ્યો છે. તો આ ગેરસમજણથી ફેલાયેલી અરાજકતાના કારણે ફ્લાઇટ 2 કલાક મોડી પડી હતી અને સુરક્ષા સ્ટાફના શ્વાસ અદ્ધર થયા હતા. તો દિવસભરના 20 મહત્વના સમાચારો સાથે સુપર 20માં હાલ બસ આટલું. દેશ અને દુનિયાના વધુ સમાચારો માટે આપ જોતા રહો મંતવી ન્યૂઝ અને અમારી વેબસાઇટ લોગ ઇન કરવાનું ચૂકશો નહીં, મંતવી ન્યૂઝ.com. નમસ્કાર.